नमस्कार विद्यार्थी मित्रों, पुरुषार्थ एजुकेशन चैनल में हूँ भारवाड़ी अध्यक्ष आपने हार्दिक स्वागत करूँ छूँ। आज आप धोरण आठ न गणित में चेप्टर नंबर सात में घन और घनमूल ते विषे बात करवा छी। तो आप जुए कि आप वर्ग ने वर्गमूल में जो रीते वर्ग में शूँ हो तो एक ने एक संख्या ने अपने कोईपण एक ने एक संख्या ने बे वड़े गुणा मानो कि एक हो तो एक गुणी एक एट वर्ग थाय कि बे हो तो बे गुणिया बे एट चार वर्ग थाय। तो ए रीते घन में आप एक ने एक संख्या ने त्रण वक्त गुणवा एट्ले घन मे। तो जो आप घन एटे कह एक संख्या त्रण वक्त गुणाकार करवाती संख्या पूर्ण धन बने पूर्ण संख्या कहवाय। तो घन है हमें घन आप कही संख्या मिली एने आप पूर्ण घन कहमें मानो कि जो आ उदाहरण पूछे कि एक है तो एक गुणिया एक गुणिया एक त्रण वक्त एक करवाया जवाब एक मे अपने पची बे गुणिया बे गुणिया बे एट्ले बे दू चार चार दू आठ आठ ए रीते त्रण गुणिए तो त्रण गुणिया त्रण गुणिया त्रण एट सत्यावीस मिले। तो आ एक आठ और आ सत्यावीस जो संख्या मिली है तो आ संख्या के भी तो ये संख्या ने अपने पूर्ण पूर्ण घन संख्याओ कहमें असंख्य पूर्णघन संख्याओ मिली सके। त्यार पछी आपणे जोईए कि संख्यानो एकमनो अंक अने आपणे ई संख्यानो घन करिए तो एनो एकमनो अंक क्यो आवे। तो जोईए कि संख्यानो एकमनो अंक अने ते संख्यानो घन करवामां आवे तो एकमनो अंक क्यो मळे छे। तो जो एकमनो अंक एक होय तेवी संख्यानो घन करवामां आवे तो ए घन जे करी एनो पण आपणे एकमनो अंक एक ज मळे। त्यार पछी तो एकमनो अंक बे होय तेवी संख्यानो घन करवामां आवे तो एकमनो अंक आपणे आठ मळे। त्यार पछी जे संख्या एकमनो अंक त्रण होने घन करवामां आवे तो एनो एकमनो अंक आपणे घनो एकमनो अंक सात मळे। त्यार पछी एकमनो अंक चार होय एवी संख्यानो घन करिए तो एने घनो एकमनो अंक चार ज मळे। त्यार पछी एकमनो अंक पांच होय तेवी संख्यानो घन करिए तो एनो एकमनो अंक पांच मळे। छ होय तो एवी एक संख्यानो घन करवाथी आपणे एकमनो अंक छ मळे घन संख्यानो। त्यार पछी एकमनो अंक सात होय અને એનો ઘન કરવામાં આવે તો એનો એકમનો અંક આપણે ત્રણ મળે અને આઠ હોય તો એનો એકમનો અંક જેનો આઠ હોય તે સંખ્યાનો ઘન કરીએ તો ઘનનો એકમનો અંક બે મળે અને નવ હોય તો એમાં નવ મળે અને શૂન્ય હોય તો એમાં શૂન્ય મળે। હવે આપણે જોયું કે એકથી જીરોથી નવ સુધીની સંખ્યામાં આપણે એકમનો અંક આપણે જીરોથી નવ સુધીમાં જ આવતો હોય તો જીરોથી નવ સુધીમાં ક્યાં ફેરફાર થાય છે જે મૂળ સંખ્યા હોય એના એકમના અંકમાં અને આપણે જે ઘન કરીએ તે સંખ્યાના એકમના અંકમાં ક્યાં ફેરફાર થાય છે તો કે એક તો બે હોય તો આઠ થાય અને ત્રણ હોય તો સાત થાય અને બીજું તો કે ત્રણ સાત હોય તો ત્રણ થાય અને આઠ હોય તો બે થાય બાકી બધી સંખ્યા એકની એમને એમ જ રહે છે। તો હવે આપણે આ બેઝિક માહિતી ઘન વિશે જોઈ હવે આપણે સ્વાધ્યાય 7.1 જોઈએ। કઈ સંખ્યા પૂર્ણ ઘન નથી એટલે કે આપણે શોધવાનું છે કે સંખ્યા પૂર્ણ ઘન છે કે નહીં। તો એમાં આપણે પહેલા પહેલી સંખ્યા છે 216 આ સંખ્યાનું પહેલા અવિભાજ્ય અવયવીકરણ કરીએ એટલે કે અવિભાજ્ય અવયવ આપણે પાડીએ તો આપણી પાસે 216 છે। હવે અવયવ પાડવા માટે આપણે અવિભાજ્ય સંખ્યા બે થી શરૂઆત કરીએ એકમનો અંક છ છે તો આપણે બે વડે ભાગ લાવી શકશું એટલે બે વડે ભાગ લાવીએ બે એકા બે જીરો અને છ તો બે તે છ સોરી બે અથવા સોળ તો 108 મળશે 108 ને બે વડે ભાગ થશે। હવે 108માં પણ એકમનો અંક આઠ છે તો હજી આપણે બે વડે ભાગ લઈ શકશું। ત્યાર પછી બે પંચા દસ બે ચોક આઠ તો આપણે 54 મળે છે। હવે 54માં પણ એકમનો અંક ચાર છે તો એને પણ આપણે બે વડે ભાગીએ બે દૂ ચાર બે સત્તા ચૌદ તો 27 મળે છે। હવે આપણે 27ને બે વડે ભાગી શકશું કે એકમનો અંક સાત છે
तो आप त्रण वे लीए त्रण नवा सत्यावीस थे त्रण पीढ़ी नव थे त्रण एक तो आप अविभाज्य अवयवनी रीत जो अविभाज्य अवयव की रीते अवय पड़े आप जो है कि बे गुणिया बे गुणिया बे त्रण गुणिया त्रण गुणिया त्रण हम आप वर्गमूल में शू करता कि वर्गमूल में आप अवयवनी बे जोड़ बनाता था जो जोड़ बधीज बनी जाए तो संख्या वर्गमूल मिली जाए घनमूल है एट आप शू कर सॉरी पूर्ण घन है एट आप शू कर तो कि त्रण त्रण जोड़ बना अविभाज्य अवयवनी त्रणनी जोड़ बनशे तो अविभाज्य अवयवनी आप त्रण त्रणनी जोड़ बनाई शकीए छीए तेथी कही शकीए कि आ संख्या छे केवी छे तो कि पूर्ण घन संख्या छे तो लखवानुं के अविभाज्य अवयवनी आपणे अविभाज्य अवयवनी त्रण त्रण जोड़ बनी जाए छे तेथी 216 ए पूर्ण घन संख्या छे। हवे जोईए त्यार पछी 128 हवे आ संख्या में बे वडे भाग लागी बे छक 12 4 तो 32 मन से 16 2 32 8 2 16 4 2 8 2 2 4 2 1 2 तो जो आप बधा अवयव बे तरीके आ गया है 1 2 3 4 5 6 7 8 64 2 128 32 2 64 16 2 32 8 2 16 4 2 8 2 2 4 2 1 2 तो आपकी पास कुल कितनी जोड़ है तो कि 2 2 कुल 7 થઈ છે तो આપણે 3 3 ની જોડ બનાવી હવે પછી આપણે તો આ જોડ બનશે અહીંયા તો હવે 1 છે 1 2 1 વધે છે એટલે કે 2 જોડ બને છે ત્રીજી જોડ બની શકતી નથી તેથી આ સંખ્યા છે એ પૂર્ણ ઘન સંખ્યા છે નહીં અવિભાજ્ય અવયવની જોડ લખવાની છે અવિભાજ્ય અવયવની 3 3 ની બધી જોડ બનતી નથી તેથી 128 એ પૂર્ણ ઘન સંખ્યા નથી હવે ત્યાર પછીની સંખ્યા છે 1000 તેની પહેલાં અવિભાજ્ય અવયવની રીતે અવયવ પાડીએ તો 2 ગુણ્યા કરીએ 500 આપણે ખબર જ છે કે 500 2000 થાય પછી તો કે 250 ત્યાર પછી અહીંયા ભૂસી નાખું છું આગળનું દાખલું કે 500 ભાગ્યા 2 વર્ષ 2 2 4 2 50 250 ભાગ્યા 2 2 2 4 2 5 10 125 મળે છે હવે 125માં 2 વડે ભાગ આવે છે નહીં આપણે 5 વડે ભાગ લઈએ 5 2 10 અને 25
पच्चीस नो पर पांच वे भाग अरे पांच एका पांच तो आप अविभाज्य अवयवी रीते अवयव पड़ा हम जो कि बे बेनी त्रोड़ बनी अविभाज्य अवयवी त्रन त्री जोड़ बनी है कि नहीं तो बे जोड़ बनी गई पांच पांच जोड़ बनी गई એટલે અવિભાજ્ય અવયવની ત્રણ ત્રણ જોડ બની જાય છે તેથી આ સંખ્યા છે કેવી છે ગુણ છે હવે ત્યાર પછી ચોથો દાખલો જોઈએ ત્યાર પછી ચોથો દાખલામાં છે સો સો ના અવિભાજ્ય અવયવ પાડીએ શૂન્ય છે એકમ નામ એટલે આપણે બે વડે ભાગ લાવીશું બે પંચા દસ શૂન્ય તો પચાસ મળશે આપણે ખબર જ છે કે પચાસ દૂ સો થાય પચીસ દૂ પચાસ થાય હવે પચીસનો બે વડે ભાગ નહીં આવે એટલે પાંચ પછી પછી પચીસ અને પાંચ એકા પાંચ તો આ સંખ્યામાં આપણે જોઈએ કે બે ગુણ્યા બે અને પાંચ ગુણ્યા પાંચ તો બે બે જોડ બને છે આપણે પૂર્ણ ઘન સંખ્યા છે એના માટે ત્રણ ત્રણ જોડ બનાવવી ફરજિયાત છે તો તેથી કહી શકીએ કે આમાં અવિભાજ્ય અવયવની ત્રણ ત્રણની જોડ બનતી નથી કે અવયવની ત્રણ ત્રણની જોડ બનતી નથી તેથી આ સંખ્યા છે પૂર્ણ ઘન નથી હવે ત્યાર પછીની સંખ્યા છે છેતાલીસ હજાર છસો ને છપ્પન હવે આ સંખ્યાને આપણે શોધવાની છે એકમ નામમાં છ છે તો આપણે એને બે વડે ભાગ લઈએ બે દુ ચાર બે તેરી છ બે તેરી છ બે દુ ચાર અને બે અઠા સોળ ત્રેવીસ હજાર ત્રણસો અઠ્યાવીસ હજી આપણે એકમ નામમાં આઠ છે તો બે વડે ભાગ આવી શકશે હવે જોઈએ કે બે દાન વીસ થઈ જાય અથવા બે એકા બે બે એકા બે બે છ બાર બે છ બાર અને બે ચોક આઠ અગિયાર હજાર છસો ચોસઠ એના પછી આપણે ચાર મળે છે તો પણ આપણે શું કરશું તો કે બે વડે જ ભાગ લાવશું બે પંચા દસ બે અઠા સોળ બે તેરી છ અને બે દુ ચાર પાંચ હજાર આઠસો ને બત્રીસ હજી આપણે એકમ નામ પૂછીએ બે છે તો પાંચ હજાર આઠસો બત્રીસ ભાગ્યા બે તો બે દુ ચાર બે નવ અઢાર બે એકા બે અને બે છ પાંચ બે હજાર નવસો અને સોળ હજી આપણે બે વડે ભાગ લાવી શકશું તો બે એકા બે બે ચોક આઠ બે પંચા દસ અને બે અઠા સોળ એક હજાર ચારસો અઠાવન એક હજાર ચારસો અઠાવન ભાંગો બે બે સત્તા ચૌદ બે ચોક બે દુ ચાર
729 तो हवे आपणे बे वडे भाग चालशे नहीं केम के 729 में एकम नो छे 9 छे तो एकम नो अंक 9 आवे एटले बे वडे भाग नहीं आवे तो 3 वडे भाग आवे ત્રણ દુ છ ત્રણ ચોક બાર ત્રણ તેર નવ 243 એને પણ 3 વડે ભાગીએ 3 8 24 3 1 3 તો 81 મળે છે એને પણ 3 વડે ભાગીએ હવે 27 કેવી 81 થાય 9 કેવી 27 ને 3 કેવી 9 અને 3 એકા તો આ રીતે આપણે આખી આખી સંખ્યાનું જોઈએ કે અવિભાજ્ય અવયવ પડે હવે આપણે બે બે નું જોડ સોરી ત્રણ ત્રણ જોડ બને છે કે નહીં અવિભાજ્ય અવયવ રીતે જોઈએ તો કે 1 2 ને 3 એટલે 1 જોડ બની પછી 1 2 ને 3 એટલે આ બીજી જોડ બની પછી 1 2 ને 3 આ ત્રીજી જોડ અને 1 2 ને 3 તો બધી સંખ્યાઓની 3 3 જોડ બની જાય છે તેથી કહી શકીએ કે આ સંખ્યા છે કેવી છે પૂર્ણ ધન સંખ્યા છે